નમસ્કાર, આજે આપણે ડોક્ટર કશ્યપ શેઠ સાથે છીએ, જેઓ પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ છે. તેમણે પીડિયાટ્રિક્સમાં એમડી અને ડીએનબી એટલે કે ડિપ્લોમેટ ઓન નેશનલ બોર્ડ તથા પીડિયાટ્રિક કાર્ડિયોલોજીમાં એફએનબી ની ઉચ્ચ પદવીઓ મેળવી છે. ડોક્ટર કશ્યપ શેઠ પીડિયાટ્રિક કાર્ડિયાક સોસાયટીના લાઇફ મેમ્બર છે. તેમણે હજારો બાળ દર્દીઓના હૃદયનો સફળતાપૂર્વક ઇલાજ કરેલો છે. વિવિધ વિષયો પરના ડોક્ટર કશ્યપ શેઠના સંશોધનો ભારતમાં પ્રસિદ્ધિ પામ્યા છે. કાર્ડિયોલોજી ટુડે, કાર્ડિયોલોજી અપડેટ તથા નેશનલ જર્નલ ઓફ નિયોનેટોલોજી જેવા પ્રકાશનોમાં ડોક્ટર કશ્યપ શેઠના સંશોધનો પ્રસિદ્ધિ પામ્યા છે. ડોક્ટર સાહેબ, આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો આપ દર્શકોને એ જણાવો કે બાળ હૃદય રોગ, કોન્જેનિટલ હાર્ટ ડિઝીઝ શું છે અને આપણા દેશમાં એનું શું પ્રમાણ છે? નમસ્તે મિત્રો, ડૉક્ટર કશ્યપ બાળ હૃદય રોગ નિષ્ણાત તરીકે અને સિમ્સ હોસ્પિટલ તરફથી અમે આવતા ટાઈમમાં થોડા ટાઈમમાં તમારા જે ક્વેશ્ચન, જે સામાન્ય પ્રશ્નો હોય છે, જે અમારા બાળકોના મા બાપ પૂછતા હોય છે કે અમારા બાળકની હૃદયની બીમારી શું છે, ઘણી માન્યતાઓ, ખોટી માન્યતાઓ પ્રવર્તી હોય છે, એ મુશ્કેલીઓ દૂર કરવા અને તમને સાચી માહિતી આપવા માટે પ્રયત્ન કરીશું. તમારા જે પ્રશ્નોનો જવાબ છે કે બાળક જન્મજાત હૃદયરોગની બીમારી શું છે, તો જન્મજાત હૃદયરોગની બીમારી એટલે કે બાળકના હૃદયની ડેવલપમેન્ટનો પ્રોબ્લેમ છે. બાળકનું હૃદય જ્યારે માના પેટમાં વિકસતું હોય ત્યારે કોઈ અંદર કોડ રહી નહીં, આવું જનરલી દર 100 બાળકે એક બાળકમાં જોવા મળતું હોય છે. આ ઇન્સિડન્સ કહેવાય, એટલે કે કેટલો ચાન્સ છે કે બાળકને હૃદયની તકલીફ મળે, એ લગભગ જુદા જુદા દેશ પ્રમાણે લગભગ 1% આસપાસ કોન્સ્ટન્ટ છે. જે બાળકો હૃદયની બીમારી સાથે જન્મે એમાંથી 60-70% બાળકોને મેજર ડિફેક્ટ હોય છે કે જેનું તાત્કાલિક નિદાન અને સારવાર કરવી પડે. એટલે કે ઘણા બાળકોને આ બાબતોને જન્મ પછી હૃદયની મેજર તકલીફ પડે હૃદયના કારણે અને નિદાન અને સારવારની જરૂર પડી શકે છે. બાળકને કોન્જેનિટલ હાર્ટ ડિઝીઝ છે કે નહીં એ ખબર કેવી રીતે પડે? જનરલી આ બાળક જેમ હૃદય બરાબર ના કામ કરતું અને હૃદય ફેફસા જોડે જોડાવેલું હોય. અચ્છા, બરાબર. એટલે જ્યારે પણ બાળકના હૃદયમાં તકલીફ હોય એની સાથે એનું જે અસર જે છે ફેફસા પર અને શરીરના જુદા જુદા અંગો પર પડે. એટલે આવું બાળક જનરલી શ્વાસ વધારે લે, દૂધ ના પી શકે, એનું વજન ઓછું વધે, ઘણા બાળકો ભૂરા પડે, બીમાર થઈ જાય, દાખલ કરવા પડે, ઘણા બાળકોના ધબકારા અનિયમિત થઈ જાય, અથવા તો જે લોહીનું પરિભ્રમણ હોય હૃદયની બીમારી અટકી જાય, બાળકો જન્મ પછી અમુક ઉંમરમાં સિરિયસ થઈ જાય. એટલે આવા બાળકો જનરલી અમારી પાસે નાના બાળકો જે મેજર ખોળ કાપવામાં હૃદયની એ તરત જ આવી જતા હોય. ઘણી બીમારીઓ કે જે એટલી મેજર નથી હોતી એમાં બાળકને ઘણી વખત તકલીફ ના પણ પડે, પણ એકચ્યુઅલી જે હૃદય પર જે ખોટું સર્ક્યુલેશન લીધે લોડ પડતો હોય તે અમે એની તપાસ કરીને જાણી શકીએ અને એ પ્રમાણે અમે સલાહ. કોન્જેનિટલ હાર્ટ ડિઝીઝ માટેના કયા કોમન ઓપરેશન્સ છે? ઓપરેશન માટે બે પ્રકાર છે. એક છે ઓપન હાર્ટ સર્જરી, મીન્સ ઓપરેશન પ્રોપર, કે જેમાં છાતી અથવા છાતીનો પાછળનો ભાગ ખોલી અને ઓપરેશન કરવામાં આવતું હોય છે. અને બીજી એક પદ્ધતિ છે જે એન્જિયોગ્રાફી અથવા એન્જિયોપ્લાસ્ટી, એટલે કે વગર ઓપરેશનની પદ્ધતિ. ઓપરેશનમાં બે પ્રકારના ઓપરેશન હોય બાળકમાં. એક હોય ઓપન હાર્ટ સર્જરી, કે જ્યારે બાળકને હૃદયની અંદર મોટી ખામી હોય અથવા હૃદયની રચનામાં એના વાલમાં એના પડદાઓમાં મોટો પ્રોબ્લેમ હોય ત્યાં બાળકનું બાયપાસ સર્ક્યુલેશન પર હૃદય ખોલીની પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવે છે. આ બધી ઓપન હાર્ટ સર્જરી. ઓપન હાર્ટ સર્જરી એ ઘણા બધા પ્રકારની હોઈ શકે અને એવી રીતે બીજી સર્જરી હોય છે એને ક્લોઝ હાર્ટ સર્જરી કહેવાય છે, કે જેમાં હૃદય ખોલવું પડતું હોતું નથી, હૃદયની બહાર જ ઓપરેશન કરી અને હૃદયને સર્જરી. વગર ઓપરેશનની પદ્ધતિ એટલે કે એન્જિયોગ્રાફીની જે પદ્ધતિ છે એ પણ એટલી જ ઇફેક્ટિવ અને વેલ એસ્ટાબ્લિશ મેથડ છે કામ કરવાની, પણ એનું લિમિટેશન એ છે કે એ બધામાં એપ્લાય થઈ શકે નહીં. એટલે ઘણી વખત તમને મા બાપ પૂછતા હોય છે કે સાહેબ આનું વગર ઓપરેશન ના થઈ શકે, પણ એ બધા એ બાળકના બીમારી પર આધાર રાખે છે, બાળકને કઈ પ્રમાણે ઇફેક્ટ છે. અમુક જ પદ્ધતિ કે જે વગર ઓપરેશન, અમુક જ બીમારીઓ વગર ઓપરેશન સોલ્વ થઈ શકે, પણ જો એ જ પદ્ધતિ આપણે જો સુટેબલ કેસ ના હોય અને એના પર અપનાવીએ તો બાળકના હૃદયને ડેમેજ થવાનો ચાન્સ હોય. એટલે તમારા બાળકોના કાર્ડિયોલોજીસ્ટનું જવાબદારી છે કે બાળકને પ્રોપર
રીતે પ્લાન કરે કે જેથી બાળકને ઓપરેશન કે એન્જિયોપ્લાસ્ટી જે પણ પદ્ધતિ હોય એમાં તકલીફ મિનિમમ પડે અને એની આગળની જિંદગી સારી રહે. ઓછામાં ઓછું કેટલું વજન હોય બાળ દર્દીનું તો તેનું ઓપરેશન થઈ શકે? એક બીજી પણ ખોટી માન્યતા પ્રવર્તી રહી છે કે બાળકનું વજન 10 કિલો થશે એટલે ઓપરેશન થશે, બાળકની ઉંમર 2 વર્ષ થશે એટલે. બાળકની ઉંમર અને વજન એ બાળકનું ઓપરેશન નક્કી નથી કરતા, બાળકની બીમારી નક્કી કરે છે કે બાળકને ક્યારે ઓપરેશનની જરૂર. હમણાં થોડા દિવસ પહેલાં 2 કિલોનું બાળક આવેલું, બાળક સિરિયસ હતું, બાળક 20-25 દિવસથી સારવાર લઈ રહ્યો. 5 દિવસની ઉંમરથી બાળકને ખબર હતી એટલે એના મા બાપને ખબર હતી કે એના હૃદયની તકલીફ છે. એ જ્યારે અમારી પાસે લઈને આવ્યા ત્યારે બાળક ઘણું સિરિયસ હતું એટલે કદાચ એ બાળક જો 5 દિવસે પણ અમારી પાસે આવ્યું હોય તો અમે એની ટ્રીટમેન્ટ કરવા તૈયાર હતા. જે અમે 25 દિવસે કે બાળક સર્વર થયું, સારું છે અને મા બાપ ખુશ. કહેવાનો મતલબ એ છે કે બાળકની ઉંમર કે વજન એ કોઈ ક્રાઇટેરિયા નથી. આજ હોસ્પિટલમાં 1 કિલોને 150 ગ્રામની એન્જિયોપ્લાસ્ટી થઈ ગઈ છે, 1 કિલોના બાળક ઉપર હૃદયની શરદીથી થયેલી છે અને તાજેતરનો દાખલો છે કે જે 1 કિલો 900 ગ્રામનું બાળક હતું એની એન્જિયોપ્લાસ્ટી થઈ છે અને સારા રિઝલ્ટ સાથે. આ ત્રણેય બાળકને હવે દાખલો આપવું છે એના રિઝલ્ટ સારા છે અને કદાચ એ બાળકો ટી બીમારી ક્યોર થઈ ગઈ, પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ. એટલે બાળકની ઉંમર અને વજન કરતાં બાળકને અંદર બીમારી શું છે એ બાળકને કેટલી હેરાન કરે છે, એ બાળક એ બીમારી સાથે જીવશે તેનું ભવિષ્ય કેવું હશે, બાળકનું વજન વધશે કે નહીં, બાળક બેસતા શીખશે કે નહીં, બાળક ચાલતા શીખશે કે નહીં, એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. અમે જ્યારે પણ નક્કી કરતા હોય કે આ સાચો ટાઈમ છે ઓપરેશનનો, એ અમે એના વજન ઉંમરની એની બીમારી અંદરની રચના અને એ બાળકનું ડેવલપમેન્ટ એ ઓપરેશન પછી કેવું હશે એ જોઈને કરતા હોઈએ છીએ. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે કેમ, કારણ કે હૃદય એક એવો અંગ છે કે જે આખા શરીરમાં લોહી પહોંચાડે છે. જ્યાં સુધી હૃદય નોર્મલ નહીં હોય ત્યાં સુધી બાળક હૃદયના કારણે કંઈક ને કંઈક કારણસર હેરાન થતું હશે અને એની જિંદગીમાં ક્યાંક ને કંઈક વાંધો થતો હશે. આજની ટેકનોલોજી અને આજના જે સ્પેશિયલિસ્ટ ડૉક્ટરો અવેલેબલ છે એ બધા આના માટે સ્પેશિયલી ટ્રેન છે કે જે બાળકો નાની ઉંમરે પ્રોબ્લેમ સોલ્વ કરી શકે, એ એડિશનલ રિસ્ક એટલે કે વધારે જોખમ લીધા વગર. એટલે આ એક આખો વિભાગ છે મારી હોસ્પિટલનો કે જે આટલા ઉંમરના બાળકો, નાના બાળકો છે, સિરિયસ બાળકો છે, જેને સરખું કરવા પ્રયત્ન કરતી. બાળ હૃદય રોગના ઓપરેશન્સમાં સફળતાનો દર કેવો રહે છે એ પણ એની બીમારી પર ડિપેન્ડ કરે છે કે એનું હૃદય ડેવલપમેન્ટ કેવું થયું છે. અમુક બાળકોની હૃદયની સર્જરી એ માત્ર 1 વાર કરવાની જરૂર પડે, મોટાભાગના બાળકોને હૃદયની સર્જરીની 1 જ વાર જરૂર પડતી હોય છે અને એમાં રિઝલ્ટ જનરલી સારા હોય છે. અમે એટલું કહેતા હોઈએ છીએ જનરલી જે કે જે હૃદય ઓપરેશન કરીને નોર્મલ જેવા કરી શકાય એમાં 90-95% કરતાં વધારે ચાન્સ હોય કે બાળક એ નોર્મલ માણસની જેમ આગળ ડેવલપ થાય અને એ એની લાઈફ પૂરી કરે. અમુક હૃદયની બીમારીઓ કે જેમાં હૃદય ઘણું અટપટું બન્યું હોય, વાલ ના બન્યા હોય, હૃદયના ચેમ્બર ના બન્યા હોય, એમાં હૃદયની સર્જરીનું જોખમ અને હૃદયનું ઓપરેશન પછીના રિઝલ્ટ થોડા અલગ હોય છે. પણ મોટાભાગના બાળકોના ઓપરેશન પહેલાં આ વસ્તુ એની જોડે પહેલેથી ડિસ્કસ કરતી હોય છે, આ બાળકનું ફ્યુચર શું હશે. બરાબર, પણ એમ જનરલ કહેવાય કે અત્યારે જો અમારા ડેટા તમે જુઓ તો 80-90% લોંગ ટર્મ સર્વાઈવલ, લોંગ ટર્મ મીન્સ 30-40 યર્સ સર્વાઈવલ ડેટા છે. એટલે કે 80-90% બાળકો જો હૃદયનું ઓપરેશન ટાઈમસર થાય અને હૃદયનું ઓપરેશન સફળતાપૂર્વક થાય અને બાળકનું હૃદય રિકવર થઈ જાય તો નોર્મલ જિંદગી જીવતા. કોન્જેનિટલ હાર્ટ ડિઝીઝના ઓપરેશન પછી કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ? બાળકને જ્યારે હૃદયની સર્જરી થાય, બાળક રજા લે ત્યારે અમે આપને એક પ્લાન બનાવીને આપતા હોઈએ કે આ બાળક આગળ શું શું પ્રોબ્લેમ આવશે તો આગળ શું ધ્યાન રાખવું. ઓકે, જનરલી મોટાભાગના હૃદયના ઓપરેશનમાં બાળક 1 મહિનાની અંદર પૂરું રિકવર થઈ જતું અને તેનું હૃદયનું ફંક્શન એની જેમ તો પ્રોબ્લેમ સોલ્વ થયો છે એ હૃદયને એડજસ્ટ થઈ જતું હોય છે. અને જનરલી આવા બાળકોને લાંબા ગાળે જોવાની જરૂર પડતી હોતી નથી. અમુક પ્રકારની સર્જરીઓ જેમાં પાછળથી કંઈક પ્રોબ્લેમ હોતો છે એના લગભગ દર વર્ષે એક વખત ચેકઅપ કરવાની જરૂર પડતી હોય છે. આ પ્લાન જનરલી એ બાળકને જ્યારે રજા આપતો હોઈએ ત્યારે ડિસ્કસ કરી લેવામાં આવે છે કે આ પ્રોબ્લેમ હતો, આ ઓપરેશન કર્યું છે,
આનું રિઝલ્ટ આ છે અને આગળ અમે શું એક્સપેક્ટ કરી રહ્યા છીએ બાળક સાથે, બાળકની જિંદગી સાથે. મોટાભાગના બાળકો, ખાસ કરીને જેમ હમણાં બેન બેઠા હતા પૂછતા હતા કે બેન સાહેબ મારી છોકરી છે 3 વર્ષનું ઓપરેશન, એનું લગ્ન થઈ શકશે કે નહીં, એને બાળક આવી શકશે કે નહીં, એની બીમારી પ્રમાણે છે. અમુક બીમારી કે જેનું હૃદય નોર્મલ થઈ જાય એ તમારો કાર્ડિયોલોજીસ્ટ નક્કી કરશે કે આ હૃદયની બીમારી નોર્મલ થઈ શકે કે નહીં. જો થઈ શકે તો એની લાઈફ એક્સપેક્ટન્સી, એની મેરેજ લાઈફ એ બધું નોર્મલ થાય છે. એટલે જે પણ બીમારીઓમાં બાળકનું હૃદય સરખું થઈ શકે, મોટાભાગની બીમારીઓમાં થઈ શકે, એમાં બાળકની લાઈફ અને આગળ પ્રોબ્લેમ આવવાના ચાન્સ ઓછા હોય છે. પણ મોટાભાગે રેગ્યુલર ફોલોઅપ માં એવા ઘણા દર્દીઓ છે કે જેના ઓપરેશન થયા છે, ફોલોઅપમાં ના આવે અને 10 વર્ષ 15 વર્ષ કોઈ તકલીફમાં પાછા આવે મારી પાસે, અને ત્યારે અમે એમને સમજાવતા હોય કે તમે રેગ્યુલર ફોલોઅપમાં રહો તો અમે પ્રોબ્લેમ ડિટેક્ટ કરીશું, રાધર તમે પ્રોબ્લેમ ફેસ કરો ત્યારે કે આ પ્રોબ્લેમ હવે આવી શકે, એટલે તમે આની તૈયારી રાખો. મોટાભાગને જો પાછળથી પણ તકલીફ આવે તો એનું સોલ્યુશન અવેલેબલ છે, એટલે કે એને પણ સરખું કરી શકાય. આપ એ જણાવશો કે કોન્જેનિટલ હાર્ટ ડિઝીઝના નિદાન માટે અને તેની ચિકિત્સા માટે કયા સંશોધનો થઈ રહ્યા છે? ચોક્કસ, આમાં એમ કહીશ કે છેલ્લા 2 દાયકામાં, લાસ્ટ 2 ડિકેડ્સ, એમાં ઘણી બધી ઇમ્પ્રુવમેન્ટ આવી છે. એડલ્ટ કાર્ડિયોલોજી અને પીડિયાટ્રિક કાર્ડિયોલોજી એક તો અલગ શાખાઓ થઈ ગઈ, જે બાળકોને જુએ એ મોટાને નથી જોતા, જે મોટાને જુએ એ બાળકોને નથી જોતા. એક શાખા એક બ્રાન્ચ ડેવલપ થઈ, સ્પેશિયલિટી મોટો બ્રેક થયો છે, એના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો અવેલેબલ છે જે એક્સક્લુઝિવલી કામ કરે, જેમ અમારી હોસ્પિટલમાં 2 ડૉક્ટર છે જે બાળકોના હૃદયના નિષ્ણાત છે, 2 સર્જન ડૉક્ટર છે કે જે હૃદય બાળકોના હૃદયના સર્જન કરે, આઈસીયુના ડૉક્ટર, એનેસ્થેશિયાના ડૉક્ટર, એક ડિપાર્ટમેન્ટ બનાવે જે બાળકોના બીમારીઓ છે. આ એક મેજર બ્રેક ટુ કહેવાય અમારી દ્રષ્ટિએ, કારણ કે એનાથી એક્સક્લુઝિવિટી મળે છે કે આ ડૉક્ટર માત્ર બાળકોના હૃદયનો પ્રોબ્લેમ સોલ્વ કરશે. બીજી ઘણી પદ્ધતિઓ એવી શોધાઈ છે કે જેનાથી બહુ વિચારાતું હતું 2 વર્ષ પહેલાં 20 વર્ષ પહેલાં કે આ પ્રોબ્લેમ સોલ્વ નહીં થઈ શકે અથવા એના માટે કોમ્પ્લિકેટેડ ઓપરેશન કરવું પડશે. આજકાલ ઘણી બધી પદ્ધતિઓ એવી છે કે જે ઓપરેશનને રિપ્લેસ કરે છે, મીન્સ ઓપરેશન કરવું પડતું નથી. એ જ પ્રોબ્લેમ જે આજે 20 વર્ષ પહેલાં ઓપરેશનથી સોલ્વ થતો હતો એ વગર ઓપરેશનને અથવા એન્જિયોપ્લાસ્ટી કે મદદથી સોલ્વ થાય, જેથી બાળકની રિકવરી, બાળકની લોંગ લાઈફ એ ઘણી અલગ હોય છે, બાળકને કોઈ નિશાન નથી હોતું, એટલે આ બીજી ડેવલપમેન્ટ છે. એ સિવાય સૌથી ઇમ્પોર્ટન્ટ આઈ થિંક આજના જમાનામાં છે ફીટર મેડિસિન, એટલે કે જન્મ પહેલાં જ આ બાળકની બીમારીની જાણકારી કરવામાં આવે, એને શ્યોરલી જો ક્યોર કરી શકાતી હોય તો કરાય, અથવા તો એ મા બાપને પ્રિપેર કરવામાં આવે કે આ પ્રોબ્લેમ આવવાનો છે. ઘણી સર્જરીઓ, ઘણી એન્જિયોપ્લાસ્ટીની પદ્ધતિ જે હજી પ્રાથમિક ધોરણે છે એ હવે શક્ય બને છે કે બાળકને જન્મ પહેલાં જ એનો પ્રોબ્લેમ સોલ્વ કરવાની કોશિશ કરવામાં આવે, એના માટે આગળ ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે. પણ 100% હવે જે બાળકો જન્મે હૃદયની બીમારી પ્રમાણ સાથે જેનું કંઈ નહીં થઈ શકે અથવા બાળક નહીં જીવી શકે એ હવે એબ્સોલ્યુટલી ઓબ્સોલ્યુટ થઈ ગયું. મોટાભાગની હૃદયની બીમારીઓ જે બાળક જન્મે એને સોલ્વ કરી શકાય અથવા તો એટલી સારી કરી શકે કે બાળકની જિંદગી, એની ક્વોલિટી ઓફ લાઈફ સારી થાય એ કરવું શક્ય છે. હૃદયની જન્મજાત ખામીના નિદાન, નિવારણ અને ચિકિત્સા માટે કયા પ્રકારનું વાતાવરણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સારવાર જરૂરી છે? બહુ અગત્યનો સવાલ છે. હું એકલો ઇમ્પોર્ટન્ટ નથી, મારો સર્જન એકલો ઇમ્પોર્ટન્ટ નથી, આ એક આખી ટીમ છે કે જે પરસ્પર સહકારથી અને સારી ભાવનાથી બાળકને સરખું કરવા માટે પ્રયત્ન કરતા હોય છે. કારણ કે બાળકો જે બીમારીને લીધે સિરિયસ હોય, તકલીફમાં હોય, એ બાળકોને માત્ર ઓપરેશન કે સારવાર કે દવા એના કરતાં એક સારી ભાવના, સહકાર, ડૉક્ટરની એક અંદરથી ઈચ્છા કે આ બાળક સારું થાય, સારું કરે, આગળ જઈને સારું કરે, એને ગાઈડન્સ મળતું હોય, એ બધું બહુ ઇમ્પોર્ટન્ટ છે. બાળક જો દાખલ થાય ઓપરેશન માટે તો એને ગણીએ કે એના બ્લડ ટેસ્ટથી માંડી અને એનું જે રજાનું કાગળ બને ડિસ્ચાર્જ ત્યાં સુધી એક ડેડિકેશન જોઈએ કે એનું બ્લડ ટેસ્ટ થાય, દાખલ થાય, આજે દાખલ ત્યાંથી એના પ્રોબ્લેમ કરેક્ટ કરવો, સોલ્વ કરવો, એનું ઓપરેશન થાય, ઓપરેશન
બરાબર થયું છે કે નહીં એ ઓપરેશન થિયેટરમાં જ નક્કી થાય, એમ નહીં કે બહાર આવીને નક્કી કરે કે ના ઓપરેશન બરાબર નથી. એ ઓપરેશનમાંથી રિકવર થાય ત્યારે પૂરી ટીમની મદદ મળે અને એ બાળક ઘરે જાય ત્યારે એને પૂરું માર્ગદર્શન મળે કે આ બાળકને હવે આમ છે, આ પ્રોબ્લેમ છે, આ દવા લેવાની. એ બધામાં એક પ્રોપર ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એક ડેડિકેટેડ સ્ટાફ અને જે હોસ્પિટલમાં કામ થતું હોય એની મેનેજમેન્ટ તરફથી પૂરો સપોર્ટ, આ બધું જેવું થાય તો એ જ એવી જ હોસ્પિટલમાં. એટલે તો બાળકોનો હૃદયનો વિભાગો બહુ ડેવલપ થઈ શકતા નથી, કારણ કે આના માટે એક સ્પેશિયાલિટી, એક કમિટમેન્ટ જોઈએ બાળક માટે કે જે આ બાળકોને સાથે. દરેક બાળકના માતા પિતાને પ્રશ્ન થતો હોય છે કે બાળ હૃદય રોગની સારવાર આટલી મોંઘી કેમ છે? ચોક્કસ, જેમ આપણે જાણીએ કે આપણે એક ઉદાહરણ લઈએ કે હર્નિયાનું ઓપરેશન છે કે એપેન્ડિક્સનું ઓપરેશન છે, એ અપેન્ડિક્સનું ઓપરેશન કરવા માટે શું સાધનો જોઈએ, શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ અને એની રિકવરી અને હોસ્પિટલમાં કેટલું રહેવું પડે, એની સામે તમે જો કોઈ બાળકની હૃદયની બીમારી ગણો તો એમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાધનો જોઈએ જે આખું અલગ છે. એટલે કે બાળકનું હૃદયનું ઓપરેશન થાય તો એ દરમિયાન હૃદય કામ કરતું બંધ થાય અને એ હૃદય ઓપરેશન થયા પછી પાછું હૃદય નોર્મલ જેમ કામ કરતું ચાલુ થાય. આ જે પ્રોસેસ છે કરવામાં એ ઘણો ખર્ચો થતો હોય છે, એટલે કે એના માટે સ્પેશિયલ મશીનો, સ્પેશિયલ સાધનો વપરાતા હોય છે કે જે બાળકનું હૃદય કામ ન કરતું હોય ત્યારે જેમ બાળક નોર્મલ કામ કરતું હોય એ રીતે એ ટાઈમ દરમિયાન જે 30-40 મિનિટ ઓપરેશન ચાલે એ દરમિયાન એ બાળકને કેર લે, એ બાળકનું સર્ક્યુલેશન મેન્ટેન રાખે. એટલે આ ખર્ચાળ પદ્ધતિ તો છે, પણ છતાં હોસ્પિટલ તરફથી એના સ્ટાફ એના ડૉક્ટર તરફથી પૂરો પ્રયત્ન કરવામાં આવતો હોય છે કે જ્યાં પણ મદદ થઈ શકે, જ્યાં પણ કોસ્ટ કટિંગ જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આ બાળકોની બીમારીઓમાં, જ્યાં થઈ શકે, જ્યાં બાળક મા બાપને ફાયદો કરી શકાય ત્યાં અમે કરતા હોઈએ છીએ. નો ડાઉટ, કારણ કે બાળક ઓપરેશન થાય અને રિકવર થાય તો એનો રિકવરી ટાઈમ પણ એટલો વધારે હોય છે. મોટા માણસનું હૃદયનું ઓપરેશન થયું તો કદાચ બાળક એ માણસ 5-7 દિવસ રજા માટે ફિટ હોય, પણ ઘણા બાળકો કે જે બાળક હૃદયની ઓપરેશન પછી રિકવર કરવામાં ટાઈમ લગાડે, બાળક વેન્ટિલેટર પર વધારે છે. તમે તમારા બાળકને સ્કૂલે મૂકો ત્યારે તમે શું જોતા હોય, ત્યારે તમે સ્કૂલની શું પ્રેસ્ટીજ છે, એનો ખર્ચો શું છે, ફી છે, આગળ શું છે, એનું રિઝલ્ટ શું આવે છે, બધું. સેમ વે બાળકની હૃદયની સર્જરી એ મેજર ડિસિઝન હોય છે કે જ્યારે જ્યારે પણ કરવામાં આવે ત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડૉક્ટર્સની એક્સપર્ટી, લાઈફ લોંગ કેર, આ બધું ઇમ્પોર્ટન્ટ છે. મે બી એ કાઇન્ડ ઓફ ઇન્વેસ્ટમેન્ટ છે. જ્યારે બાળકનું હૃદય સરખું થાય, બાળક નોર્મલ જિંદગી જીવે, જે બાળક જીવી નથી શકવાનું એની નોર્મલ લાઈફ જીવે, તો એ કાઇન્ડ ઓફ ઇન્વેસ્ટમેન્ટ છે કે જે બાળકને આગળ સારી જિંદગી એને માર્ગદર્શન મળે. એટલે આ બધું એ ઇમ્પોર્ટન્ટ, જે ઘણી વખત રિયલાઇઝ નથી. ખર્ચો કદાચ મેઇન પરિબળ બની જતું હોય છે, પણ એની સામે જે ક્વોલિટી આપવામાં આવે છે, જે સલાહ આપવામાં આવે છે, એ રીતે કામ કરવામાં આવે છે, એ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે, જે આઈ થિંક એ જસ્ટિફાય કરે છે કે જે પણ ખર્ચો થતો હોય છે બાળકોની સર્જરીમાં એ યોગ્ય છે. બીજું, જે એન્જિયોપ્લાસ્ટીથી મદદથી કરવામાં આવતું હોય છે, વગર ઓપરેશનની મદદથી, એમાં જે સ્પેશિયલ સાધનો જે હૃદયની અંદર બેસાડવામાં આવે છે એ સ્પેશિયલ ધાતુના અને સ્પેશિયલ મટીરિયલના બની રહે છે, જેની ઇમ્પેક્ટ કોસ્ટ જ એટલી છે કે જે જસ્ટિફાય છે, કારણ કે એ બાળકની જિંદગીમાં એને હૃદયની અંદર આખી જિંદગી રહેવાનું છે, તો ત્યાં તમારી કોસ્ટ એ એટલી ઇમ્પોર્ટન્ટ નથી. એની ક્વોલિટી સૌથી ઇમ્પોર્ટન્ટ છે. ટૂંકમાં ક્વોલિટી કામ અને ખર્ચો લગભગ પહેરેલો જતો હોય છે. ક્વોલિટી કામ થાય તો ખર્ચો. જેમ ભારતમાં હૃદયરોગનું પ્રમાણ ખૂબ ઝડપથી વધી રહ્યું છે, એવી રીતે શું બાળ હૃદયરોગનું પ્રમાણ પણ એટલું જ ઝડપથી ભારતમાં વધી રહ્યું છે? આપણા દેશમાં ખાસ કેસ કે બાળ હૃદયરોગ પકડાવવાનું વધારે થઈ રહ્યું છે, એટલે કે એનું નિદાન થઈ રહ્યું છે, એનું નિદાન વધારે ને વધારે થઈ રહ્યું છે. નાની મોટી તકલીફ માટે પણ ડૉક્ટર્સ અને એના મોટા એ પ્રોપર ડૉક્ટર પાસે પહોંચે છે, જે એમને ગાઈડ કરે છે કે આ પ્રોબ્લેમ છે, એટલે કદાચ એનું ડિટેક્શન રેટ વધી ગયો છે, જેથી આપણને એવું લાગે છે કદાચ કે હૃદયરોગનું પ્રમાણ બાળકોમાં વધી ગયું છે. જે લાઇફસ્ટાઈલ પ્રોબ્લેમ કહેવાય કે જેમ કે બાળકોમાં બ્લડ પ્રેશર વધે, બાળકોમાં ઓબેસિટી વધે, બાળકોમાં હૃદયનું પંપિંગ ઓછું થાય,
એનું પ્રમાણ એ જે લાઇફસ્ટાઈલ રિલેટેડ પ્રોબ્લેમ છે કે જેમાં ઇન્ફેક્શન વધારો જે છે એ બધાને લીધે જે હૃદયમાં તકલીફ હતી એનું નો ડાઉટ છે. કેટલાક વર્ષોમાં અમે ઓબ્ઝર્વ કરી રહ્યા છીએ કે મિત્રોમાં પહેલાં કરતાં વધારે જોવા મળે છે. બાળક જન્મે એ પહેલાંથી નક્કી કરી શકાય કે તેનામાં હૃદયરોગની ખામી હશે કે કેમ? સૌથી સરસ અગત્યનો સવાલ છે કે અમારું કામ એ નથી કે અમે બીમારીઓ પકડીએ અને અમે બીમારીઓને સરખી કરીએ. અમારું કામ એ છે કે એ બીમારીને જો રોકી શકાય, જો એ બીમારી માટે બાળકના મા બાપ એ તૈયાર ના હોય તો એ બાળકનો જન્મ ના થાય, તો જન્મ પહેલાંથી સોલ્યુશન લાવી શકતા હોઈએ તો એ કરી. એ આ પીડિયાટ્રિક કાર્ડિયોલોજીનો એક અગત્યનો વિભાગ છે જેને અમે ફીટલ મેડિસિન અથવા ફીટલ કાર્ડિયાક મેડિસિનના નામે ઓળખીએ છીએ. આ પદ્ધતિમાં જનરલી જે રિસ્ક એટલે કે જે જોખમી પ્રેગ્નન્સી હોય કે જે મા બાપની એક બાળક હૃદયની બીમારી સાથે જન્મ્યું હોય અથવા તો એ બાળકને મા બાપને પેટમાં કોઈ મેજર ખામી બીજી દેખાય જેમ કે કિડનીનો પ્રોબ્લેમ દેખાતો હોય તો એવા મા બાપને ફીટલ ઇકોકાર્ડિયોગ્રાફ એટલે કે બાળકની હૃદયની તપાસ જન્મ પહેલાં કરવાની સલાહ આપવામાં આવતી હોય છે. આનો ટાઈમ સાચો ટાઈમ લગભગ 4 મહિના એટલે કે 16 અઠવાડિયાની આસપાસ હોય છે. એટલે કે 16 અઠવાડિયાની ઉંમરે આપણે હૃદયને સરસ રીતે જોઈ અને એનું બાળકનું જન્મ પછી શું થવાનું છે, ક્યાં પ્રોબ્લેમ આવવાનો છે એ નક્કી કરી શકીએ છીએ. આના માટે સ્પેશિયલ સાધનો અને સ્પેશિયલ ડૉક્ટરની જરૂર છે કે જે આ બીમારીને સમજી શકે અને બાળકને પ્રોપર ગાઈડ કરી શકે. કારણ કે ઘણી બીમારીઓ એ જન્મ પછી પણ બદલાતી નથી, એ સેમ જ રહેતી હોય. આવું બાળક જન્મ પછી જ ખ્યાલ આવે ત્યાં સુધી મા બાળકને સપોર્ટ કરતી હોય ત્યાં સુધી બાળકને અંદર પેટમાં ખ્યાલ ના આવે. જેવું બાળક અલગ થાય માથે એટલે બાળકની તકલીફ નજરમાં આવે. એટલે એવા બાળકને અમે યા તો જો બહુ ગંભીર ખામી હોય અથવા તો બાળકનું જિંદગી સારી ના હોય જન્મ પછી તો કદાચ એ ટાઈમમાં જ રોકી લઈએ, અથવા તો એ મા બાપને એના માટે તૈયાર કરી નાખે જે એના 4-5 મહિના જે છે હજી ત્યાં સુધી મા બાપ એનાથી એ બાળકના પ્રોબ્લેમ માટે પ્રિપેર હોય કે આવું બાળક જન્મશે કદાચ આ થશે પ્રોબ્લેમ થશે અને એના માટે એનાથી જે સારવાર જે ટાઈમલી સારવાર મળતી હશે બાળકને એ બાળકની જિંદગી માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક બાળક જો સિરિયસ કન્ડિશનમાં અમારી પાસે આવે અને અથવા જો એ જ બાળક સ્ટેબલ કન્ડિશનમાં અમારી પાસે આવે એ જ બીમારી સાથે એ બંનેના રિઝલ્ટ એટલે જન્મ પહેલાં બાળકની હૃદયની તપાસ કરાવી અને એનું નિદાન કરી અને એનું ગાઈડન્સ લેવું પ્રોપર ડૉક્ટર પાસેથી એ એક ઇમ્પોર્ટન્ટ વિભાગ છે કે જેના માટે સાધનો ડૉક્ટર ટાઈમ બધું જોઈએ. શું દરેક સગર્ભા સ્ત્રીએ ફીટલ ઇકો કરાવવો જરૂરી છે? ના, એનો પ્રશ્નનો જવાબ પણ ના છે કે એવું જો કરવામાં આવે તો કદાચ અમને સુવાનો ટાઈમ પણ ના મળે એટલું બધું કામ છે. એનો મતલબ એ નથી કે નથી કરાવવાની જરૂર, પણ કદાચ દરેક જ્યારે સગર્ભ મહિલા જ્યારે સોનોગ્રાફી કરાવતી હોય છે ત્યારે દરેકની હૃદયની સ્ક્રીનિંગ કરવામાં આવે. આવું જનરલી 12 અઠવાડિયે અને 20 અઠવાડિયે એટલે લગભગ 3 મહિને અને 5 મહિને આ છે સ્ક્રીનિંગ થતું હોય છે. આ સ્ક્રીનિંગમાં જો કંઈ પ્રોબ્લેમ ડિટેક્ટ થાય અથવા તો જો કોઈ ડાઉટ હોય અથવા તો ખ્યાલ ના હોતો એવા કેસમાં 100% એ માતા પિતાએ બાળકની એક્સપર્ટ ડૉક્ટર પાસે તપાસ કરાવવી જરૂરી છે. એસ જ દરેક બાળક સ્ત્રીને હૃદયરોગની બાળક હૃદયની રોગની બીમારી સાથે આવે એવો ચાન્સ માત્ર 1% છે. બાકીના 99% બાળકના માટે છે. એટલે બાળકના 99% બાળકની ફીટલ ઇકોકાર્ડિયોગ્રાફી અનનેસેસરી થશે. એટલે એક આપણે જે ડૉક્ટર સમાજ છે એની સામૂહિક જવાબદારી છે કે જો જન્મજાત હૃદયરોગની બીમારી તમારે પ્રિવેન્ટ કરવી હોય રોકવી હોય અથવા તેનો દર ઓછો કરવો હોય તો એ ડૉક્ટર જે ડૉક્ટરો આ વિષય પર કામ કરતા હોય એની સામૂહિક જવાબદારી છે કે એ બાળકના હૃદયના વિકાસ પર એના ડેવલપ પર પણ પૂરો ધ્યાન આપે. નંબર 1. નંબર 2, જો કોઈ પ્રોબ્લેમ ડિટેક્ટ થતો હોય તો એ પ્રોપર એનું ટેસ્ટિંગ થાય અને એના પ્રમાણે અમને ગાઈડન્સ મળે જે રેગ્યુલરલી આપણા શહેરમાં થઈ રહ્યું છે. ડૉક્ટર કશ્યપભાઈ આપનો ખૂબ આભાર.
મિત્રો આપણે બાળ હૃદય રોગ અને તેના નિવારણ વિશે ડોક્ટર કશ્યપ શેઠ પાસેથી ઉપયોગી માહિતી મેળવી રહ્યા હતા. વધુ માહિતી આપને જોઈતી હોય તો આપ સેમ્સ હોસ્પિટલનો સંપર્ક કરી શકો છો. એડ્રેસ છે કેઆર ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સીસ, શુકન મોલ પાસે, ઓફ સાયન્સ સિટી રોડ, સોલા, અમદાવાદ 380060. ફોન નંબર્સ 0792771 2771 2771 2772 2772 2771 2773 2771 2774 અને 2771 2775. ફરી મળીશું. નમસ્કાર.